ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું તહેવારો માટે એકદમ ક્રિસ્પી એવી ઘડી પૂરીની રેસીપી। તો ચલો એકદમ સરળ રીત સાથે રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો ઘડી પૂરી બનાવવા માટે સૌપ્રથમ ગળ્યું પાણી બનાવીશું। તો એની માટે અડધો કપ દેશી ગોળ લીધો છે, જેને એક વાસણમાં લઈ હવે એ જ કપના માપથી આપણે અડધો કપ પાણી લેશું અને આ બંને વસ્તુને આપણે ગેસ પર રાખીને ગરમ કરી લેશું। અહીં દેશી ગોળ છે ફટાફટ પાણીમાં મેલ્ટ થઈ જાય છે, એટલા માટે જ્યાં સુધી દેશી ગોળ અવેલેબલ હોય ત્યાં સુધી એ જ લેવો। તો તમે જોઈ શકો છો ગોળ છે એ મેલ્ટ થઈ ગયો છે। તો આપણું આ ગળ્યું પાણી તૈયાર છે। ગેસ બંધ કરી દેશું અને ઠંડુ થાય ત્યારબાદ આપણે લોટ બાંધીશું। હવે લોટ બાંધવા માટે એક વાસણમાં આપણે 2 કપ જેટલો રોટલીનો લોટ લેશું અને ત્યારબાદ આમાં આગ પૂરી એકદમ ગળી ન લાગે એની માટે પિંચ જેટલું મીઠું, અહીં મેં 1/4 ટીસ્પૂન જેટલું લીધું છે। ત્યારબાદ 2 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને મોણ માટે અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે। તમે ઘીની જગ્યાએ તેલનું મોણ પણ લઈ શકો। હવે પૂરીનો લોટ બાંધવા માટે જે આપણે ગોળનું પાણી તૈયાર કર્યું હતું એને મેં ગાળી અને 1 કપમાં ભરી દીધું છે, એટલે કે 2 કપ લોટ સામે મારી પાસે અત્યારે 1 કપ પાણી છે। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું અને ત્યારબાદ આ જે પાણી તૈયાર કર્યું છે એને ધીમે ધીમે એડ કરતા જઈને આપણે જો પૂરીનો લોટ બાંધીએ એવો બાંધી લેવાનો છે। એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં। તો આવી રીતે ધીમે ધીમે બધું જ પાણી છે આપણે એડ કરી દીધું છે અને આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે આ લોટને ઢાંકી અને અડધી કલાક માટે રેસ્ટ ઉપર રાખી દઈશું અને ત્યારબાદ આપણે આમાંથી પૂરી બનાવીશું। તો અડધી કલાક પછી આપણે લોટ જોઈએ તો એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે। હવે આપણે આમાંથી 2 મોટા લુવા બનાવી લેશું। આ પૂરી છે થોડી રેગ્યુલર પૂરી કરતાં જાડી હોય છે, તો અહીં એકદમ મોટો લુવો લઈ હવે પાટલી પર રાખીને થોડી સેમી થીક એવી રોટલી વણી લેવાની છે અને રોટલી વણાઈ જાય ત્યારબાદ મેં અહીં ગ્લાસ લીધો છે, તમારી પાસે કોઈ પણ કૂકી કટર હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો। અને હવે આપણે એકદમ ગોળ પૂરી જેવો શેપ આપી દઈશું। તો આપણી આ પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે। વધારાનો લોટ છે કાઢી લેવાનો છે અને ત્યારબાદ કાંટા ચમચીની મદદથી આપણે આમાં કાણા પાડી લેશું, જેનાથી પૂરી છે ફૂલે નહીં। અને તમે થિકનેસ જુઓ તો આ ટાઈપની થિકનેસ હોવી જોઈએ। તમારે આનાથી થોડી પતલી કરવી હોય તો પણ ચાલે। હવે આવી રીતે બધી પૂરી છે એને પ્લેટમાં લઈ લેશું અને આ પૂરીને એટલીસ્ટ 15 થી 20 મિનિટ માટે સુકાવા દેવાની છે અને સુકાઈ જાય ત્યારબાદ તળી લેશું। તો હવે પૂરી તળવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે અને ત્યારબાદ તેલમાં થોડો લોટ નાખીને જોવાનું તો એ તરત ઉપર આવે છે, એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે। હવે ગેસની ફ્લેમ છે મીડિયમ જ રાખવાની છે અને પૂરી આપણે આમાં નાખી દઈશું અને તરત જ ફેરવવાની નહીં। પૂરી એક વખત ઉપર આવી જાય ત્યારબાદ ઝારાની મદદથી ઉપર નીચે કરતા જઈને આ પૂરીને એકદમ ગોલ્ડન બ્રાઉન જેવી તળી લેવાની છે। આ પૂરીને હાઈ ગેસની ફ્લેમ પર ન તળવી, મીડિયમ ગેસની ફ્લેમ પર તળવી। લો ગેસની ફ્લેમ પર તળશો તો તેલ રહી જશે। તો આ વસ્તુ ખાસ યાદ રાખવી, કારણ કે આ પૂરી થોડી રેગ્યુલર પૂરી કરતાં જાડી હોય છે, એટલા માટે તળાતા થોડો એને વધારે સમય લાગશે પણ તળાઈ જશે અને ત્યારબાદ થોડી ઠંડી થશે એટલે આ પૂરી એકદમ ક્રિસ્પી બની જશે। તો અહીં તમે કલર જોઈ શકો છો, એકદમ બ્રાઉન જેવો કલર આવી ગયો છે। તો બસ આપણી આ પૂરી તળાઈ ગઈ છે। હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતથી બીજી બધી પૂરી છે બનાવી લેશું। આ પૂરીને તળશો ત્યારે થોડી સોફ્ટ લાગશે પણ જેમ જેમ ઠંડી થશે એમ એકદમ ક્રિસ્પી અને કડક બની જશે। તો બધી જ પૂરી છે મેં તળીને તૈયાર કરી દીધી છે। આશા રાખું કે એકદમ સરળ રીતથી બનેલી આ ઘડી પૂરીની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।